હેલો સ્ટુડન્ટ્સ, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા સમય પછી હું વિડીયો બનાવી રહ્યો છું અને આ વિડીયો છે ધોરણ 10 ગુજરાતી મીડિયમ વિષય ઇંગ્લિશ યુનિટ 6. ચેપ્ટરનું નામ છે આઈ લવ યુ ટીચર, એટલે કે ટીચર હું તમને પ્રેમ કરું છું. આ ચેપ્ટર જે છે એ એક ટીચર અને એક છોકરી હેલન કેલર એના વિશે છે. ટીચરનું નામ છે મિસ એન સુલિવન અને છોકરીનું નામ છે હેલન કેલર, જે આંધળી અને બેરી હોય છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરી છીએ ચેપ્ટર. તમને કંઈ ડાઉટ હોય તો કમેન્ટમાં તમે પૂછી શકો છો. હેલન કેલર બીકેમ ડેફ એન્ડ બ્લાઇન્ડ વેન શી વોઝ વેરી યંગ, એટલે કે એ બેરી અને આંધળી થઈ ગઈ જ્યારે એ બહુ નાની હતી ત્યારે. સિન્સ શી વોઝ ડેફ શી ડીડ નોટ લર્ન ટુ સ્પીક, એ બેરી હતી એટલે બોલતા પણ નહોતી શીખી. સો હર પેરેન્ટ્સ વર એક્સ્ટ્રીમલી વરીડ, એટલે એના પેરેન્ટ્સ છે એ ચિંતિત હતા. તે ફાઉન્ડ મિસ સુલિવન અ ટીચર ફોર ધ ડેફ એન્ડ બ્લાઇન્ડ, એટલે કે એ ટીચર ગોઈતા જે બેરા અને આંધળાના હતા. એનું નામ હતું મિસ સુલિવન. ધેટ ચેન્જડ હેલન્સ લાઈફ, એ હેલનની જિંદગી બદલી નાખી. હિયર ઇઝ એન અકાઉન્ટ ઓફ ધ ટર્નિંગ પોઈન્ટ ઇન અ લાઈફ ઇન હર ઓન વર્ડ્સ, એટલે કે નીચે જે લખેલું છે એ બધું હેલન કેલરે પોતે લખ્યું છે કે એની લાઈફની અંદર શું મુસીબતો આવીને કેવી રીતે એ સક્સેસ થઈ. આઈ સ્ટીલ રિમેમ્બર દેટ મોર્નિંગ ઓફ ધ યર 1887, 1887ની સવારની વાત છે. આઈ વોઝ જસ્ટ 7 years ઓફ એજ ધેન, એટલે કે હું ખાલી 7 વર્ષની હતી. માય ટીચર એન સુલિવન કેમ ટુ અવર હાઉસ ધેટ ડે, એ દિવસે ટીચર એના ઘરે આવ્યા હતા એન સુલિવન. નેક્સ્ટ ડે શી લેડ મી ઇન ટુ હર રૂમ એન્ડ ગેવ મી અ ડોલ, પછી બીજે દિવસે એ એના રૂમમાં લઈ ગયા અને મને ઢીંગલી આપી રમવા માટે. ડોલ એટલે આઈ પ્લેડ વિથ ઇટ ફોર અ વાઇલ, થોડીક વાર હું એના સાથે રમી. ધેન મિસ સુલિવન મેડ સમ ફિંગર મુવમેન્ટ્સ ઓન માય પામ, અને પછી એ મારા હથેળીમાં કંઈક લખ્યું ફિંગરથી, આંગળીથી. ઇટ વોઝ એન એક્સાઇટિંગ એક્સપિરિયન્સ, એટલે કે મને અદ્ભુત અનુભવ થયો. આઈ ગોટ ઇન્ટરેસ્ટેડ ઇન ધેટ પ્લે એન્ડ સ્ટાર્ટેડ ઇમિટેટિંગ ધ મુમેન્ટ શી મેડ વિથ હર ફિંગર, એટલે કે એની આંગળીથી જે સ્પર્શીને મને મારી હથેળીમાં કાંઈ લખતા એનાથી મને મજા આવતી ને હું પણ ટ્રાય કરતી શીખવાની. વેન આઈ ફાઇનલી સક્સીડેડ ઇન ડુઈંગ ધેટ કરેક્ટલી આઈ વોઝ થ્રિલ્ડ. આઈ ડિડન્ટ નો ધેટ આઈ વોઝ સ્પેલિંગ ડોલ, એટલે કે મને નહોતી ખબર કે હું ઢીંગલી સ્પેલ કરું છું એ. સમ ડેઝ લેટર વી વર વોકિંગ ઇન અવર ગાર્ડન. સડનલી માય ટીચર પુટ માય હેન્ડ અંડર ધ વોટર ટેપ. થોડાક દિવસ પછી અમે ગાર્ડનમાં હાલતા હતા, અચાનક મારા ટીચરે મારો હાથ લઈ અને નળની નીચે રાખી દીધો. એઝ ધ કુલ ફ્લો ઓફ વોટર રન ઓવર વન હેન્ડ, એટલે કે જેવું પાણી છે એ મારા એક હાથમાં પડ્યું. સી સ્પેલ્ડ વોટર ઓન માય અધર હેન્ડ, બીજા હાથમાં ટીચરે વોટર એમ લખી નાખ્યું મારા હથેળીમાં. વી પ્લેડ ધીસ ગેમ એવરી ડે ટચિંગ ડિફરન્ટ ઓબ્જેક્ટ્સ, એટલે કે અમે આવી ગેમ રમતા અલગ અલગ વસ્તુઓ સ્પર્શીને. ઇટ અવેકન્ડ માય સોલ, અને એ મારું આત્માને જગાડી. આઈ કેમ ટુ નો ધેટ એવરીથિંગ હેડ અ નેમ, અને પછી મને ખબર પડી કે બધી વસ્તુનું એક નામ હોય છે. નાવ ઇચ નેમ ગેવ બર્થ ટુ અ ન્યૂ થોટ, અને પછી બધાય નામે એક નવો વિચાર આપ્યો. એવરી ઓબ્જેક્ટ આઈ ટચડ સીમ ટુ થ્રોબ વિથ લાઈફ, અને કોઈ પણ વસ્તુ હું ટચ કરું એ મારી જિંદગી સાથે જોડાયેલી હોય એવું લાગે. આઈ વોઝ કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ થ્રુ ઓલ ધ વર્ડ્સ, પછી શબ્દથી હું દુનિયા સાથે જોડાઈ ગઈ. મિસ સુલિવન યુઝ ટુ ટેક મી ટુ લોંગ વોક એવરી મોર્નિંગ, દરરોજ સવારે મને દૂર સુધી ચાલવા માટે લઈ જાય. આઈ હેડ અ લોટ ઓફ ક્વેશ્ચન ટુ આસ્ક, મારે ઘણા બધા પ્રશ્નો એમને પૂછવા હોય. આઈ વુડ રાઇટ સમથિંગ ઓન હર પામ એન્ડ ઇન ટર્ન શી વુડ ટોક ઇન ટુ માય પામ એઝ પીપલ ટોક ઇન ટુ બેબીઝ યર, એટલે કે હું એમના હાથમાં કંઈ લખું મારે પૂછવું હોય તો, અને એ મને જવાબ આપવા માટે મારા હાથમાં લખે, જેમ નાના છોકરાઓ એકબીજાના કાનમાં વાત કરતા હોય એમ. માય ટીચર સેટિસ્ફાઈડ માય ક્યુરિયોસિટી, મને જેટલું ઉત્સુક હતું એ બધો સંતોષ મારી ટીચર મને આપ્યો. નાવ એવરીથિંગ અરાઉન્ડ મી વોઝ ફૂલ ઓફ લાઈફ, લવ એન્ડ જોય, અને હવે મારી આજુબાજુ બધું કેવું થઈ ગયું હતું, પ્રેમથી ભરેલું હતું. મારી જિંદગી છે એ ખુશાલી થઈ ગઈ હતી. ધ સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ વોઝ મોર ડિફિકલ્ટ, બીજો પડાવ જે ભણવાનો હતો એ થોડોક અઘરો હતો. ઇટ વોઝ ઓલ્સો બેઝડ ઓન ધ સેન્સ ઓફ ટચ, ટચ કરીને આપણે કહેવાનું. મિસ સુલિવન વુડ સ્પીક અ વર્ડ એન્ડ આસ્ક મી ટુ ટચ હર લિપ્સ એન્ડ થ્રોટ સ્લોલી, એટલે કે મિસ સુલિવન એક શબ્દ બોલે અને મને પૂછતા કે હું શું બોલું છું એ કે. આઈ લર્ન ટુ સ્પીક થ્રુ ધ મુવમેન્ટ ઓફ ધ લિપ્સ એન્ડ ધ વાઇબ્રેશન ઓફ ધી થ્રોટ, એટલે કે હું જ્યારે ટીચરના લિપ્સને અડું એટલે એના ઉપરથી મારે કહી દેવાનું હતું ટીચર શું બોલે છે. વેન આઈ અટર્ડ માય ફર્સ્ટ વર્ડ ઇટ ગેવ મી અ બોન્ડલેસ ડિલાઇટ, જ્યારે હું પહેલો શબ્દ મારો બોલી ત્યારે એ મને અદ્ભુત અનુભવ આપ્યો. નાવ આઈ સ્ટાર્ટેડ ટોકિંગ વિથ માય ટોયઝ, સ્ટોન્સ, ટ્રીઝ એન્ડ બર્ડ્સ ઇન ધ ગાર્ડન, પછી હું રમકડા સાથે, પથ્થર સાથે, ઝાડવા સાથે અને પક્ષીઓ સાથે ગાર્ડનમાં વાત કરવા માંડી. આઈ ફેલ્ટ અમેઝડ એન્ડ ડિલાઇટેડ એઝ માય સિસ્ટર રેન ટુ મી વેન આઈ કોલ્ડ હર, એટલે કે મને અદ્ભુત અનુભવ ક્યારે થયો જ્યારે મેં મારા બેનને બોલાવ્યા અને એ મારા પાસે આવી.
એન્ડ માય ડોગ ઓબેડ માય કમાન્ડ, અને મારો કૂતરો મારું કહું એનું પાલન કરતો. આઈ વોઝ એબલ ટુ સ્પીક, ઇટ વોઝ અ મિરેકલ. હું બોલતા શીખી ગઈ હતી ને આ એક જાદુ હતું. વેન આઈ સ્ટડીડ સિરિયસલી, જ્યારે હું સિરિયસલી વાંચતી, ઇટ સીમ મોર લાઇક પ્લે ધેન વર્ક, એટલે કે મને રમત વધારે લાગતી કાર્ય કરતાં. Whenever everything delighted or interested me, Miss Sullivan would talk about that as if she were a little girl herself. જ્યારે પણ મને એમ થાય કે મારે કંઈક જાણવું છે, મારે કંઈ સમજવું છે, ત્યારે મિસ સુલિવન જે છે ટીચર, એ એવી રીતે વાત કરે જાણે એ પોતે નાની છોકરી હોય. She taught me subjects like science by making it so interesting that I remembered everything. એ વિજ્ઞાન જેવો વિષય પણ મને એવી રીતે શીખવાડ્યો કે મને એ જલ્દી આવડી ગયો. Finally my teacher began teaching me to read. ધીમે ધીમે એ મને વાંચતા શીખવાડ્યું. આઈ ફર્સ્ટ રીડ રેઝડ લેટર, પહેલાં ઉપસેલા લેટર શીખવાડ્યા, એન્ડ લેટર ઓન રેડ ધ બ્રેલી, પછી ઓલા જે ટપકા કરીને આંધ્રા છોકરાઓ માટે હોય એ શીખવાડ્યું. આઈ લર્ન ટુ રાઇટ વિથ બોથ ઓર્ડિનરી એઝ વેલ એઝ બ્રેલી ટાઈપ રાઇટર, પછી ટાઈપિંગ કરતાં પણ શીખી ગઈ હતી બેયમાં, સાદા ટાઈપ રાઇટરમાં ને બ્રેલીમાં. આઈ વોઝ વેલ ઓન માય પાથ ટુ બીકમ અ વેલ એજ્યુકેટેડ પર્સન, હું મારા રસ્તે બરોબર હતી અને હોશિયાર બનતી જતી હતી. આઈ વોઝ પ્રોવાઇડેડ ઓલ ધ પોસિબલ ઓપોર્ચ્યુનિટીઝ ટુ ડેવલપ માય એબિલિટી એન્ડ માય મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ. મને જેટલી તક મળતી બધાનો ઉપયોગ હું કરતો અને બધાનો ફાયદો હું ઉપાડતી. આઈ ડેવલપ ગ્રેટ કોન્ફિડન્સ એન્ડ આઈ ઇવન વિઝિટેડ ધ પ્રેસિડેન્ટ કેલ્વલેન્ડ એટ ધ વ્હાઇટ હાઉસ, કે હું વ્હાઇટ હાઉસમાં પ્રેસિડેન્ટને પણ મળી હતી, કેલ્વેન્ડને. ઇન 1890, એટલે કે 1890માં, એટ ધ એજ ઓફ અબાઉટ 10 વર્ષની ઉંમરે, I moved to the Perkin Instituteમાં હું ભણવા ગઈ. Here my teacher N. Sullivan continued to teach me. ત્યાં પણ મને મારા N. Sullivan ટીચર શીખવાડતા. I could make friends with other blind children there. અને ત્યાં હું બીજા આંધળા બાળકો સાથે ફ્રેન્ડશિપ કરી મેં. My loneliness began to disappear and my progress of learning improved quite well. ધીમે ધીમે મારું એકલું પણ છે એ દૂર થવા માંડ્યું અને મારી પ્રગતિ વધતી ગઈ. I learnt Latin, German and arithmetic. પછી લેટિન ભાષા શીખી, જર્મન શીખી અને arithmetic શીખી. In 1896, I moved on to the Cambridge School for Young Ladies in Massachusetts. એટલે કે 1896માં હું કેમ્બ્રિજ સ્કૂલમાં ગઈ જે લેડીઝ માટે હતી, એનું નામ હતું મેસેચ્યુસેટ્સ. This was really a great achievement for a lady like me who was blind and deaf and could barely produce sound for communication. એટલે કે મારા જેવી છોકરી માટે જે આંધળી હોય, બેરી હોય અને બોલે પણ માંડ શકે એવી માટે આ થોડુંક અઘરું હતું અને મોટું અચીવમેન્ટ હતું. આઈ બિગેન રાઇટિંગ પોયમ્સ એન્ડ સ્ટોરીઝ શોર્ટલી બિફોર માય એક્ઝામિનેશન. એટલે કે પોયમ ને સ્ટોરીઝ હું લખવા માંડી, પણ પરીક્ષા પહેલાં આઈ લોસ્ટ માય ફાધર, એ એના પપ્પાને ખોઈ નાખ્યા. ઓલ્ધો ઇમોશનલી ડિસ્ટર્બ આઈ ડીડ માય બેસ્ટ ઇન ધ એક્ઝામિનેશન. એ કે હું ડિસ્ટર્બ થઈ ગઈ હતી મારા પપ્પા ઓફથી, એટલે પણ તોય મેં પરીક્ષામાં મારું બનતી કોશિશ કરી. માય ટીચર કુડ નોટ એકમ્પની મી ટુ ધ એક્ઝામિનેશન હોલ. પરીક્ષાના સમયે ટીચર મને સપોર્ટ નહોતા કરી શકતા. ધેર અ ટીચર સ્પેલ્ડ આઉટ ધ ક્વેશ્ચન ઇન માય હેન્ડ એન્ડ આઈ ટાઈપ આઉટ ધ આન્સર. ટીચર મારા હથેળીમાં પ્રશ્ન લખતા ને હું ટાઈપિંગ કરીને જવાબ આપતી. વેન ધ રિઝલ્ટ વોઝ ડિક્લેર્ડ, જ્યારે રિઝલ્ટ આવ્યું, આઈ વોઝ સો ફૂલ ઓફ જોય ટુ હિયર ધેટ આઈ હેડ પાસ્ડ ઓલ ધ સબ્જેક્ટ. ત્યારે મને સાંભળીને ખુશી થઈ હતી કે મેં બધા વિષય પાસ કરી નાખ્યા. આઈ રિમેમ્બર્ડ માય ફર્સ્ટ ડે એટ ધ રેડક્લિફ કોલેજ ઇન 1900. 1900માં મને યાદ છે કે રેડક્લિફ કોલેજમાં મારો પહેલો દિવસ હતો. આઈ ન્યૂ ધેર વર ચેલેન્જીસ ઇન માય વે બટ આઈ વોઝ ઇગર ટુ ઓવરકમ ધેમ. મને ખબર હતી કે મારા રસ્તામાં બહુ મુસીબતો આવશે પણ હું લડવા માટે તૈયાર હતી. ધ પ્રોફેસર લુક્ડ ફોર અવે એઝ ઇફ ધે વર સ્પીકિંગ થ્રુ અ ટેલિફોન. પ્રોફેસર એટલા દૂર હતા કે જાણે કે એ ટેલિફોનમાં વાત કરતા એવું રીતે લાગતું. ધ લેક્ચર વર સ્પેલ્ડ ઇન ટુ માય પામ એઝ રેપિડલી એઝ પોસિબલ. લેક્ચર છે એ મારા હાથમાં લેવામાં આવતા. આઈ વુડ નોટ ડાઉન વોટ એવર આઈ રિમેમ્બર્ડ વેન આઈ વેન્ટ બેક હોમ. જ્યારે હું ઘરે જતી ત્યારે જે મને યાદ રહેતું એ હું લખી લેતી. હિયર આઈ બિગેન ટુ રાઇટ અબાઉટ માય લાઈફ. ને હું મારા લાઈફ વિશે ભણવા માંડી. આઈ રોટ ધ સ્ટોરી બોથ ઇન બ્રેલી એન્ડ ઓન અ નોર્મલ ટાઈપરાઇટર. બ્રેલી અને ટાઈપરાઇટર બેમાં હું લખવા માંડી હતી. ધ સ્ટોરી ઓફ માય લાઈફ વોઝ એડિટેડ બાય જોન મેસી. જોન મેસીએ મારા જિંદગીની વાર્તા છે એ એડિટ કરી હતી. ધ રાઇટિંગ વોઝ પબ્લિશ્ડ ઇન અ મેગેઝિન ઇન 1903 એન્ડ આઈ વોઝ પેડ ફોર ઇટ. 1903માં એ જે સ્ટોરી છે એ મેગઝિન એટલે કે ચોપડીમાં છપાણી હતી અને મને એના માટે પૈસા પણ મળ્યા હતા. વી ધ બ્લાઇન્ડ આર એઝ ઇન્ડેપ્ટેડ ટુ લોઇસ બ્રેલી એઝ મેનકાઇન્ડ ઇઝ ટુ ગ્યુટનબર્ગ. એટલે કે આમાં બધા આંધળા માણસો છે એનું કાંઈ બહુ વધારે મહત્ત્વ હોતું નથી.
On 28th June 1904, 28 જૂન 1904 I graduated from the Redcliffe College. રેડક્લિફ કોલેજમાંથી મને ગ્રેજ્યુએશન મળ્યું, એટલે કે હું ભણી લીધું ને રેડક્લિફ કોલેજ પૂરી કરી નાખી. I felt proud that I became the first deaf blind person to earn a Bachelor of Arts degree, એટલે કે BA ની ડિગ્રી એને મળી. I began to feel that I was educate people on way to help the blind, એટલે કે પછી મેં નક્કી કર્યું કે આંધ્રા અને બેરાવને હું ભણાવીશ. My prime goal in my life was to spread awareness regarding the poor neglected state of the blind, એટલે કે જે આંધ્રાઓને મહત્વ નથી આપતા એ બધાને ભણાવવાનું મારું પહેલું ગોલ હતો. Their innate ability and their inspiration, I had to raise funds not only to sustain a living for myself but also to start project to remove darkness and miseries from the lives of other blind people. એ કે મારી આગળ આવવા માટે મારે પૈસાની જરૂર હતી અને મારે ખાલી જીવવા માટે નહીં, મારે જે આંધ્રા લોકો છે એને પણ આગળ લઈ આવવા હતા એના માટે જરૂર હતી. I strongly felt that I must give the other what I had gained from my teacher and, એટલે કે મારું કહેવાનું એ હતું કે જે મને મળ્યું જ મારા ટીચર પાસેથી એ હું બીજાને આપું. Then came a dark cloud in my sky. પછી એક અંધારું આવ્યું મારા અંદર લાઈફની અંદર. I was deeply concerned about my teacher's eyesight was worsening day by day, એટલે કે મારા ટીચરની આંખ છે એ ધીમે ધીમે રોશની ખોતી જતી હતી. As a result, she could not see clearly, અને એ ચોખ્ખું નહોતા જોઈ શકતા. She was brave, એ હિંમતવાળા હતા, enough to fight against her problem, અને એના પ્રોબ્લેમ સામે લડી શકે એમ હતા. But I was sorry because she did not heed to her problem for her eyes, એટલે કે મને અફસોસ એ થતો હતો કે મારા લીધે એ આ બધા હેરાન થાય છે ટીચર. Instead also continued to help me, અને તોય એ મને મદદ કરવાનું ચાલુ રાખ્યું. At last my teacher lost her eyesight completely and became blind by the year 1935. 1935માં મારા ટીચરે સાવ રોશની ખોઈ નાખી એમના આંખની. She sacrificed her eyesight for me, એને એના આંખનું યોગદાન મારા માટે આપ્યું. What a great sacrifice it was. શું બહુ મોટું યોગદાન એ હતું. If she had not supported and encouraged me to learn, I would not have enjoyed the beauty of the world. એટલે કે જો એ મને પ્રોત્સાહન ન આપ્યું હોત તો હું આ દુનિયાને ન જોઈ શકે. I cannot think myself apart from her. હું એને મારેથી અલગ ન સમજી શકું. My heart always speak. મારું હૃદય હંમેશા બોલે છે I love you teacher. એટલે કે હૃદય એમ કહે છે કે હું તમને પ્રેમ કરું છું ટીચર. તો સ્ટુડન્ટ્સ, નીચે ગ્લોસરી આપી છે, એના મિનિંગ્સ આપ્યા છે બધાય. તમને આ ચેપ્ટરમાં કાંઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ્સમાં લખીને મને પૂછી શકો છો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા માટે હું આવા વિડીયોઝ મૂકી શકું છું. થેન્ક યુ.